ખારી સિંગ અને દાળિયા કોને ભાવે? અરે એમ પૂછો કે કોને ના ભાવે? હોળી ઉપર ખારી સિંગ અને દાળિયા ખાવાનો મહિમા તો છે જ, પણ આખું વર્ષ દરેકના ઘરમાં રખાતા હોય અને ખવાતા હોય અને બધાને ભાવે એ છે ખારી સિંગ અને દાળિયા. તો આજે આપણે ખારી સિંગ અને દાળિયા ધ્યાન રાખવા જેવી નાની નાની બધી માહિતી સાથે અને હા, રેતીના ઉપયોગ વગર ઘરમાં જ એકદમ ચોખ્ખાઈથી બનાવશું. ખારી સિંગ દાળિયા બનાવવાનો આ વિડીયો જોઈ પછી તમે કહેશો કે ઓહો, આટલી સરળતાથી બનતા સિંગ દાળિયા આજ સુધી આપણે ઘરમાં કેમ ના બનાવ્યા? બનાવવાની શરૂઆત આપણે ખારી સિંગ અને દાળિયા બંનેથી સાથે કરીએ. અહીં પ્રથમ 1 કપ કાચા સિંગદાણા લીધા છે. ખારી સિંગ બનાવવા માટે આવી મોટી સાઈઝના અને થોડા ગરવાળા હોય ને તેવા જ સિંગ ઉપયોગમાં લેવાની, જેથી ખારી સિંગ છે ને તે એકદમ સરસ બને. આ સિંગદાણાને એક પોળા બાઉલમાં ઉમેરી દઈએ અને હવે તેમાં 1 ગ્લાસ ચોખ્ખું પાણી ઉમેરી દઈશું. ત્યાર પછી હાથ વડે ઘસી આ સિંગદાણાને સાફ કરી લઈએ. બસ તુરંત જ સાફ થઈ ગયેલા સિંગદાણામાંથી હવે ડોળું થયેલું પાણી બહાર કાઢી લેવાનું છે. સિંગદાણા પાણીથી સાફ થઈ ગયા પછી ગેસની મીડિયમ ફ્લેમ પર એક સોસપેનમાં 2.5 કપ પાણી ઉમેરી દઈએ. લગભગ 2 મિનિટ ગરમ થઈ ગયા પછી હાથથી એકદમ ગરમ લાગીને તેવું પાણી ગરમ થઈ ગયું છે, પણ હા, આ પાણી ઉકાળવાનું નથી. હવે આ ગરમ પાણીમાં 2 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરી પાણીને સહેજ જ મિક્સ કરી દઈશું, જેથી મીઠું ગરમ પાણીમાં તુરંત જ ઓગળી જાય. સાથે ગેસ પણ બંધ કરી દેવાનો છે. હવે આ મીઠાવાળું ગરમ પાણી છે ને તે પાણીથી સાફ કરેલા સિંગદાણામાં બધું ઉમેરી દેવાનું અને ત્યાર પછી આ બાઉલને ઢાંકણ ઢાંકી 15 મિનિટ સુધી સિંગને એમ જ રહેવા દઈશું. સિંગ પાણીમાં પલળે છે ને એ દરમિયાન આપણે એકદમ સહેલાઈથી દાળિયા બનાવવાની શરૂઆત કરીએ. દાળિયા બનાવવા માટે અહીં મેં 1 કપ દેશી કાળા ચણા લીધા છે. ઘરમાં જે પણ નાની કે મોટી સાઈઝના દેશી ચણા વાપરતા હોય ને તે લેવાના. આ ચણાને એક પોળા બાઉલમાં ઉમેરશું. હવે તેમાં 1 ટીસ્પૂન મીઠું અને અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી દઈએ. સાથે 1/8 કપ જેટલું પાણી ઉમેરી બધું સરસ મિક્સ કરવાનું છે. માર્કેટમાં મળતા દાળિયા છે ને તમે જોયા હશે કે સ્વાદમાં સહેજ ખારાશ પડતા અને કલરમાં ઉજળા હોય છે, અને તેના માટે આ રીતે હળદર પાવડર અને મીઠું ઉમેરાય છે. પણ દાળિયા ખારા ના કરવા હોય ને તો મીઠું નહીં ઉમેરવાનું, પણ હા, હળદર પાવડર તો જરૂરથી ઉમેરવાનું. તો જ માર્કેટ જેવા પીળાશ પડતા અને કલરમાં ઉજળા દાળિયા થશે. ઘણા વિડીયોમાં તમે જોયું હશે કે હળદર મીઠું ઉમેર્યા વગર ડાયરેક્ટ જ કાળા ચણામાંથી શેકી અને દાળિયા બનાવવાની રીત બતાવાશે અને વિડીયોના અંતમાં માર્કેટ જેવા દાળિયા બતાવાશે. પણ આ બિલકુલ ખોટું છે, કારણ કે જુઓ, અહીં મેં એ રીતે હળદર મીઠુંના ઉપયોગ વગર ચણાને ડાયરેક્ટ મીઠામાં શેકી અને દાળિયા બનાવ્યા. પણ બન્યા પછી જુઓ, આ દાળિયાનું પડ છે ને તે બરાબર ખુલ્યું પણ નહીં અને દાળિયા બન્યા પછી કલરમાં આવા કાળા બન્યા, જે ક્યાંયથી પણ માર્કેટ જેવા ઉજળા અને પીળાશ પડતા નથી દેખાતા. માટે જ કિચન સિરીઝમાં હંમેશા કોઈ પણ વિડીયોમાં જે સામગ્રીનો ઉપયોગ કર્યા પછી વાનગી જેવી બની હોય ને તેવી જ અમે બતાવીએ છીએ. માટે અમારી રીત જોઈ તમે કોઈ પણ વાનગી બનાવશો ને તો બતાવેલા વિડીયો જેવી જ પરફેક્ટ વાનગી તમારે પણ ઘરમાં બનશે. અહીં માર્કેટ જેવા દાળિયા બનાવવા માટે મીઠું, હળદર અને પાણી ઉમેરેલા ચણામાં મિક્સ થઈ ગયા પછી માત્ર 10 મિનિટ માટે ચણાને એમ જ રાખી દઈશું. ચણા અને શીંગ પલળે છે ને એ દરમિયાન આ બંનેને શેકવા માટે એલ્યુમિનિયમ અથવા તો લોખંડની જાડા તળિયાવાળી કઢાઈને ગેસની હાઈ ફ્લેમ પર રાખી દઈશું અને તેમાં મીઠું ઉમેરવાનું છે. માર્કેટમાં મળતા ખારી સિંગ અને દાળિયા છે ને તે રેતીમાં શેકાય છે, પણ આપણે આજે મીઠામાં શેકી અને માર્કેટ જેવા જ ખારી સિંગ અને દાળિયા બનાવવાના છીએ. તેના માટે 2 વાતનું ખાસ ધ્યાન રાખવાનું. એક તો એ કે શેકવા માટે કઢાઈ ક્યારેય પણ સ્ટીલની કે નોનસ્ટિક નહીં વાપરવાની. શેકવા માટે મીઠું લો કે પછી રેતી, સ્ટીલ કે નોનસ્ટિક કઢાઈનું કોટિંગ છે ને તે મીઠું કે રેતીને ગરમ થવાથી હંમેશા માટે બ્રાઉન કે કાળા ડાઘાવાળું થઈ જશે અને કોટિંગ ઉખડી પણ જશે અને કઢાઈ છે તે હંમેશા માટે ખરાબ કરી દેશે. અને બીજું એ કે શિંગદાણા શેકતા સમયે ગેસની હાઈ ફ્લેમ પર જ મીઠું એકદમ ગરમ હોવું જોઈએ. અહીં મીઠું ગરમ થતાં લગભગ 8 થી 9 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને બીજી સાઈડ મીઠા હળદરમાં પલાળેલા ચણા તમે જોઈ શકો છો કે ચણામાં હળદરના કારણે થોડો એવો પીળાશ પડતો કલર પણ આવ્યો છે અને ઉપરનું પડ છે ને તે થોડું એવું સોફ્ટ થઈ ગયું છે અને ચણામાં નીચે તરફ થોડું એવું પાણી રહ્યું છે. પણ આ ચણાને આપણે દાળિયા બનાવવા માટે આ રીતે કાણાવાળા ચમચાથી લઈશું, જેથી હળદર મીઠાવાળા પાણીનો ભાગ છે ને તે ચણામાંથી નીતરી જાય અને ચમચા વડે નીતારેલા આ ચણાને આપણે ડાયરેક્ટ હાઈ ફ્લેમ પર ગરમ થયેલા મીઠામાં ઉમેરી દઈશું. ચણાને ગરમ મીઠામાં ઉમેર્યા પછી તુરંત જ મીઠામાં સતત મિક્સ કરી અને ચલાવવાના છે.
અહીં આપણે બધા ચણા શેકવામાં સાથે ના ઉમેરતા, ચમચામાં જેટલા થોડા ચણા લીધા છે ને એટલા જ લેતા જવાના અને ઉમેરતા જવાના. ચણા સહેજ ભીના હોવાથી શરૂઆતમાં તેના પર મીઠું ચીપકી જશે, પણ જેમ જેમ ચણા શેકાતા જશે ને તેમ તેમ ચીપકેલું મીઠું છે ને તે આપોઆપ ખરી જવાનું છે. પણ હા, ઉમેર્યા પછી મીઠામાં મિક્સ કરવાનું કામ છે ને તે એકદમ સ્પીડથી કરવાનું, કારણ કે અહીં જુઓ, ચણાને ઉમેરીને માત્ર અડધી મિનિટથી પણ ઓછો સમય થયો છે, પણ તે ફૂટી અને ચણા શેકાઈ ઉપરનું પણ અલગ થવા લાગ્યું છે. તુરંત જ શેકાઈને એકદમ સરસ દાળિયા બની અને તૈયાર થઈ ગયા છે. બસ ઉપરનું પડ ચણાથી અલગ થવા લાગે ને એટલે તુરંત જ શેકેલા દાળિયાને ઝારાની મદદથી ગરમ મીઠામાંથી બહાર કાઢી આ રીતે બીજા ઝારા કે પછી ચાણી કે પછી ગણીમાં ઉમેરતા જવાના, જેથી તૈયાર થયેલા ચણામાંથી મીઠું અલગ થઈ જાય. જો બન્યા પછી વધારે સમય દાળિયાને મીઠામાં રહેવા દઈશું ને તો તે તુરંત જ બ્રાઉન થઈ અને કાળા પડવા લાગશે. માત્ર 1 જ મિનિટમાં માર્કેટ જેવા જ કલરમાં ઉજળા બનેલા દાળિયાને એક ડીશમાં કાઢી લઈએ અને ડીશમાં ઉમેરતા જ આવતા અવાજ પરથી તમને ખ્યાલ તો આવી જ જશે કે કેટલા ક્રિસ્પી અને ફરસા દાળિયા બન્યા છે. હવે ફરી ગેસની હાઈ ફ્લેમ પર મીઠા હળદરમાં પલાળેલા 1 ચમચો જેટલા ચણા નિતારી અને ગરમ મીઠામાં ઉમેરી દઈશું અને પહેલી વખતની જેમ જ શેકી લઈશું. અને આ જ રીતે આટલા ચણામાંથી માર્કેટ જેવા દાળિયા મીઠામાં શેકાતા મને 4 મિનિટ જેવો સમય થયો છે. અને અહીં છેલ્લે તૈયાર થયેલા દાળિયા પણ હવે ડીશમાં આપણે કાઢી લીધા છે. એકદમ ક્રિસ્પી દાળિયા તૈયાર છે, પણ સહેજ એવું મીઠું મને ઉપરથી ચીપકેલું લાગે છે. માટે દાળિયાને હવે ડીશમાં માત્ર 2 મિનિટ ઠંડા થવા દઈશું. તુરંત જ ઠંડા થયેલા દાળિયાને હવે એક કિચન નેપકિન પર કાઢી લઈએ. ત્યાર પછી કિચન નેપકિન વડે જ માત્ર સહેજ એવા જ બનેલા દાળિયાને મસળી લઈશું, એટલે જો જરા પણ વધારે મીઠું ચીપકેલું હોય ને તો તે અલગ થઈ જાય. અહીં જુઓ છે ને એકદમ માર્કેટ જેવા જ કલરમાં ઉજળા અને સ્વાદમાં એકદમ ક્રિસ્પી ફરસા દાળિયા એકદમ સાચી રીતે બની અને તૈયાર થઈ ગયા છે. છે ને એકદમ સરળ રીત માર્કેટ જેવા દાળિયા બનાવવાની. દાળિયા બનાવી અને તૈયાર કર્યા ને એ દરમિયાન બીજી તરફ 15 મિનિટ પછી મીઠાવાળા ગરમ પાણીમાં રાખેલ સિંગ પણ પલળી ગઈ છે. તો હવે સોસપેન પર ચાણી અથવા તો ગળણી રાખી બધી પલાળેલી સિંગને પહેલાં ગાળી લઈએ, જેથી સિંગમાંથી પાણી અલગ થઈ જાય. બસ બધું પાણી અલગ થયા પછી આ રીતે ચાણી ઊંચી નીચી કરી સાવ પાણી નિતારી લઈશું. હવે તુરંત જ નિતારેલા સિંગદાણાને ગેસની હાઈ ફ્લેમ પર ગરમ થતા મીઠામાં જ બધી સિંગ એકી સાથે ઉમેરી દઈશું. સિંગ ઉમેર્યા પછી તુરંત જ મીઠામાં મિક્સ કરતા જઈ અને મીઠાવાળી સિંગને શેકવાની છે. આ રીતે શરૂઆતમાં સિંગની ઉપરનું પડ ભીનું હોવાથી મીઠું છે ને તે સિંગ ઉપર ચીપકી જશે, પણ જેમ જેમ સિંગ શેકાતી જશે ને તેમ તેમ દાળિયાની જેમ જ તેની ઉપરથી આપોઆપ મીઠુંનું પડ છે ને તે દૂર થતું જશે. પણ હા, આ સમયે એ વાત ખાસ ધ્યાન રાખવાનું કે શેકતા સમયે ગેસની ફ્લેમ તો હાઈ જ હોવી જોઈએ. અહીં સતત ચલાવી અને મિક્સ કરતા તમે જોઈ શકો છો ગેસની હાઈ ફ્લેમ પર શેકાતા સિંગ છે ને તે હવે એકદમ ચલાવવામાં હળવી લાગવા માંડી છે અને ઉપરના પડનો કલર પણ ડાર્ક થવા લાગ્યો છે. અને ટોટલ સિંગને આ શેકાતા 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે ઉપરથી સિંગ શેકાઈ અને જેમ જેમ કોરી થતી જાય છે ને તેમ તેના ઉપરથી મીઠું તો દૂર થવા લાગે છે, એટલે સિંગ ઉપરથી તો શેકાઈ ગઈ છે પણ અંદરથી સહેજ એવી સોફ્ટ હશે. તો તેના માટે ગેસની ફ્લેમ હવે હાઈમાંથી થોડી એવી મીડિયમ ટુ લો કરી લઈશું અને ફરી વધારે 2 મિનિટ સિંગને મિક્સ કરી અને શેકશું, જેથી અંદર સુધી ખારી સિંગ શેકાય અને ક્રિસ્પી બની જાય. આ રીતે સતત ચલાવતા જઈ લગભગ 2 મિનિટ સુધી શેક્યા પછી ખારી સિંગ બરાબર શેકાઈ ગઈ છે અને હાથમાં લેતા ચેક કરતા તે એટલી બધી ગરમ છે ને કે હાથની સ્કિન બળવા લાગી છે. માટે 2 થી 4 બનેલી ખારી સિંગના દાણા એક ડીશમાં લઈ અને સહેજ ઠંડા થવા દઈએ. હાથથી અડકી શકાય તેવા દાણા ઠંડા થઈ જાય ને એટલે સહેજ એવું જ પ્રેસ કરતા જુઓ, તુરંત જ ઉપરથી ફોતરા અલગ થઈ જાય છે અને એકદમ ક્રિસ્પી સાઉન્ડ પણ આવે છે. એટલે કે માત્ર 8 થી 9 મિનિટમાં પરફેક્ટ ખારી સિંગ બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ રીતે બધી ખારી સિંગને ઝારા વડે અલગ કરી અને બીજા ઝારાની મદદથી ચાળતા જઈશું, જેથી ખારી સિંગમાંથી મીઠું અલગ થઈ જાય. આ રીતે ના કરવું હોય ને તો લોટ ચાળવાની ચાળણીમાં પણ મીઠા સહિત સિંગ ઉમેરીને સાથે સિંગને ચાળી શકાય છે. બધી સિંગ ચડાયા પછી હવે ડીશમાં ઉમેરી દઈએ. એકદમ ક્રિસ્પી કડક અસલ માર્કેટ જેવી જ ખારી સિંગ ડીશમાં ઉમેરતા જ ક્રિસ્પી સાઉન્ડ આવે છે. તો અહીં તમે જોયું ને કે દાળિયાની જેમ ખારી સિંગ પણ બનાવવાની એકદમ સરળ રીત છે ને.
ફ્રેન્ડ્સ, હોળીના તહેવાર પર તો આ એકદમ સાચી રીત જોઈ ખારીસિંગ અને દાળિયા ઘરમાં બનાવજો જ, પણ બાકીનું આખું વરસ ઘરમાં બધાને જોઈતા ખારીસિંગ દાળિયા ઘરમાં આ રીતે બનાવી લેશો ને તો રેતીના ઉપયોગ વગર એકદમ ચોખ્ખા પણ બનશે અને ઘરમાં એકદમ સસ્તા પણ પડે છે. ફ્રેન્ડ્સ, આજની આ સિંગ દાળિયા બનાવવાની સાચી રીત તમને કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. ખારીસિંગ અને દાળિયા બનાવવાની આ રેસીપી જો ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો, કારણ કે આ તો ઘરમાં ઉપયોગી રેસીપી છે. તેની સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે.